ઇન્ડિયન ટાઈમ્સ ડેલી પર આપનું સ્વાગત છે અને ભારતના 10 મુખ્ય સમાચાર છે. શુક્રવારે રાહુલ ગાંધીએ બીજેપી સરકાર પર પ્રહાર કરતા કહ્યું કે સત્તારૂઢ પાર્ટીનો પાયો ખોટ પર ઊભો છે. ગુજરાત ચૂંટણીમાં સારા પ્રદર્શન બાદ અને 2G મામલામાં ફેસલા આવ્યા બાદ રાહુલ ગાંધીએ કહ્યું કે લોકો પીએમ નરેન્દ્ર મોદીને મનમોહનસિંહ અંગે કરવામાં આવેલ ટિપ્પણી પર સવાલો પૂછી રહ્યા છે અને કહ્યું કે દેશમાં તેમની પાર્ટી માટે સકારાત્મક વાતાવરણ બની રહ્યું છે. 22 ડિસેમ્બરે લોકસભામાં 2 બિલ રજૂ કરવામાં આવ્યા. નાણાપ્રધાન અરુણ જેટલીએ ગુડ્સ અને સર્વિસીસ ટેક્સ અમેન્ડમેન્ટ બિલ તથા મિનિસ્ટર ઓફ સ્ટેટ ફોર લો પીપી ચૌધરીએ ધ સ્પેસિફિક રિલીફ બિલ રજૂ કર્યા. બંને બિલ સકે ભારતમાં વેપારને સરળ બનાવવા માટે પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. જમ્મુ અને કાશ્મીરની મુખ્યમંત્રી મહેબૂબા મુફ્તીએ શુક્રવારે કહ્યું કે તેમને ભારત પર ગર્વ છે કે તેણે જેરુસેલમને ઇઝરાયલ રાજધાનીના માન્યતા માટે યુએનમાં યુએસ વિરુદ્ધ વોટ કર્યો. મહેબૂબાએ ટ્વીટ કર્યું કે તેનાથી ભારત ફલિસ્તીન માટે અન્ય 10થી વધુ દેશોની સાથે પોતાના સમર્થનને સશક્ત બનાવે છે. ભારતે ઈરાનની સાથે અફઘાનિસ્તાનને મદદ કરવા માટે ભાગીદારી કરી લીધી છે, જેના માટે પ્રેસિડેન્ટ ડોનાલ્ડ ટ્રમ્પે નવી દિલ્હીને આગ્રહ કર્યો હતો. પાકિસ્તાન અફઘાનિસ્તાનને મદદ કરવા માટે ભારતને પોતાની જમીનનો ઉપયોગ કરવા દેતું નથી, તેથી ભારતને ઈરાનની જમીનનો ઉપયોગ કરવો પડી રહ્યો છે. ગુજ્જર સમાજ રાજસ્થાન સરકારના નિર્ણયથી ખુશ નથી, જેમાં તેમને અને અન્ય 4 સમુદાયને 50% કોટાના દાયરામાં જ 1% આરક્ષણ આપવાની ઘોષણા કરી છે. આ ફેસલાથી નારાજ ગુજ્જર નેતા મનદીપ રેનદયાલે રાજસ્થાનના કરોલીમાં એક રેલી યોજવાનું આહવાન કર્યું છે અને તેમાં પૂર્ણ સમર્થનની માંગણી કરી છે. ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે શુક્રવારે વચન આપ્યું કે તે પોતાના રાજ્યમાં મહારાષ્ટ્રના એ રોકાણકારોનું ઉમળકાથી સ્વાગત કરશે જે ત્યાં રોકાણ કરવાના ઈચ્છુક છે અને તેમને અનુકૂળ વાતાવરણ આપવા માટે પણ તેઓ તૈયાર છે. શુક્રવારે સુપ્રીમ કોર્ટ ઓફ ઇન્ડિયાએ પહેલીવાર શીતકાલીન રજાઓ છતાં અનેક મામલાઓની સુનાવણી કરી. સુપ્રીમ કોર્ટને હોળી, દશેરા અને દિવાળી સિવાય શિયાળામાં પણ રજાઓ મળે છે, જે 15 દિવસોથી 7 અઠવાડિયા સુધીની હોય છે, પરંતુ મામલાઓના નિવારણ માટે 2 પીઠ ઠંડીમાં પણ કામ કરી રહ્યું છે. ચોક્કા અને છક્કાની વણઝાર લગાવીને ભારતે T20 ક્રિકેટમાં સૌથી વધુ સ્કોર બનાવ્યો. સ્ટાર બેટ્સમેન રોહિત શર્મા અને KL રાહુલે પહેલી વિકેટ માટે 165 રનની ભાગીદારી કરી, જે એક ભારતીય રેકોર્ડ છે. ભારતે શ્રીલંકા સાથે આ મેચ 88 રનોથી જીતી લીધી અને રોહિત શર્માએ માત્ર 35 બોલમાં શતક બનાવીને વિશ્વ રેકોર્ડની બરાબરી કરી લીધી. નવાઝુદ્દીન સિદ્દીકીએ બાળ ઠાકરેના જીવન પર બનનારી બાયોપિક ઠાકરેનું ટીઝર રિલીઝ કર્યું. રાષ્ટ્રીય એવોર્ડ વિજેતા આ કલાકારે કહ્યું કે તેમના માટે આ ગર્વની વાત છે કે તેમને પડદા પર શિવસેનાના સંસ્થાપકને જીવવાનો અવસર મળ્યો. ભારતીય સુપરસ્ટાર સલમાન ખાન અભિનીત ફિલ્મ ટાઈગર ઝિંદા હૈ શુક્રવારે મોર્નિંગ શોઝમાં 80% સાથે જબરદસ્ત શરૂઆત કરી. આ યશરાજ પ્રોડક્શન્સની નવી રજૂઆત છે, જે ભારતમાં લગભગ 5500 સ્ક્રીનની સાથે રિલીઝ કરવામાં આવી છે અને ભારતની બહાર પણ 1000 સ્ક્રીન્સ પર ટાઈગર ઝિંદા હૈ રિલીઝ કરવામાં આવી છે. અમારી સાથે બની રહો, અમેરિકાના મહત્વપૂર્ણ સમાચારો સાથે પાછા મળીશું.